हेलो स्टूडेंट्स, गुड मॉर्निंग। तो विद्यार्थी मित्रों, बायोलॉजी वर्ल्ड नी अंदर तमारू स्वागत छे। हवे विद्यार्थी मित्रों, आजे आपणे बायोलॉजी नो अभ्यास करशुं। तो धोरण 11 नी अंदर जे विद्यार्थीओ प्रवेश मेळ्यो छे तेना माटे आजे आपणे धोरण 11 नी आजे शरूआत करी छी। तो विद्यार्थी मित्रों, पहला तो आपणे जोईए के जे आ बायोलॉजी शब्द है, तो बायोलॉजी ने अंदर शेनो अभ्यास करवामां आवे छे। तो पहला तो अपने बायोलॉजी नो मतलब समझवो पड़े विद्यार्थी मित्रों। तो आपणे जोईए जेम के बायोलॉजी, तो विद्यार्थी मित्रों बायोलॉजी में बे शब्द है, एक बायोस अने बीजू लोगस। तो विद्यार्थी मित्रों, बायोज मतलब के लाइव जीवंत, अने लोगस मतलब के अभ्यास। तो एनो मतलब एम विद्यार्थी मित्रों के जीवंत वस्तुनो अभ्यास करवो एटले के सजीवनो अभ्यास करवो तेने बायोलॉजी कहेवामां आवे छे। तो विद्यार्थी मित्रों, आपणे बायोलॉजी नी अंदर पहला तो आपने ए खबर पड़वी जोईए कि बायोलॉजी नी अंदर विद्यार्थी मित्रों आपणे केनो अभ्यास करशुं। तो के बायोलॉजी नी अंदर आपणे सजीवो विषे अभ्यास करशुं, मतलब के जे वस्तु सजीवमां गणाशे ए बधानो अभ्यास आपणे विद्यार्थी मित्रों बायोलॉजी नी अंदर करवानो छे। तो जेम के आपणे जोईए के निर्जीव घटकोनो अभ्यास केमां करवानो छे, तो के निर्जीव घटकोनो अभ्यास तमारे फिजिक्स अने केमिस्ट्रीमां करवानो छे, ज्यारे सजीव घटकोनो अभ्यास तमारे बायोलॉजी शब्दनी सब्जेक्टनी अंदर करवानो छे। तो विद्यार्थी मित्रों, बायोलॉजीनी अंदर आपणे जोईए के जे सौ प्रथम अगत्यनुं चेप्टर छे के जे आपणे कही शकी के बायोलॉजीना पायानुं चेप्टर कही शकाय, अने आ चेप्टर जो आपणे बरोबर ग्रहण करी तो आ चेप्टरमांथी आपणे सारामां सारूं बायोलॉजी ऊपर पकड़ मेळवी शकी। अने बीजा नंबरमां के आ चेप्टरनी अंदर जे पण वर्ड्सनो उपयोग थशे એ બધા જ વર્ડ્સને તમારે પ્રોપરલી સમજવા જરૂરી છે, કારણ કે આ બધા વર્ડ્સ એવા હશે કે જે તમારે ધોરણ 12 પૂરું થશે ત્યાં સુધી આ શબ્દોનું સતત રિપીટેશન થયા કરશે। એટલે કે આ ચેપ્ટર જે આપણે આજે અભ્યાસ કરવાના છીએ, એ ચેપ્ટરનો એકદમ શાંતિથી, સ્થિર મગજથી અને એકદમ તમારું જે ફોકસ છે એ ફોકસ જરાય જવું ન જોઈએ, અને એમાંથી તમારે જે વર્ડ સમજવાના છે એ બધા વર્ડ્સને બરોબર સમજીને ચાલવાના છે। તો વિદ્યાર્થી મિત્રો, તમને બાયોલોજી એકદમ ઇઝી લાગશે। તો બાયોલોજીને ઇઝી બનાવવા માટે પહેલાં તો આપણે જે ચેપ્ટર નંબર 8 ચાલુ કરશું, ધોરણ 11ની અંદર ચેપ્ટર નંબર 8ની જે આપણો ચેપ્ટર છે, ચેપ્ટર નંબર 8, એ ચેપ્ટર નંબર 8ની અંદર આપણે અભ્યાસ કરવાનો છે કોષ એ જીવનનો એકમ છે, તેના વિશે અભ્યાસ કરવાનો છે। અને આ ચેપ્ટર છે તે આપણા માટે ખૂબ અગત્યનું છે, કારણ કે નીટ માટે પણ આ ચેપ્ટર ખૂબ અગત્યનું છે। નીટમાં પણ લગભગ આ ચેપ્ટરમાંથી ઓછામાં ઓછા આપણે એમ કહી શકીએ કે 3-4 એમસીક્યુ જેવા આ ચેપ્ટરની અંદરથી પૂછાય છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે બબ્બે લેક્ચર આવશે, અત્યારે શરૂઆતમાં તમારે બુક્સના જ લેક્ચર આવશે, એમ માનો કે લગભગ એક અઠવાડિયા સુધી તમારા બુક્સના લેક્ચર આવશે। અને જેવા બુક્સના લેક્ચર એક અઠવાડિયા થઈ ગયા પછી થોડુંક આગળ બુક્સ ચાલી જશે એનસીઆરટીની, ત્યારબાદ આપણે નીટના લેક્ચર સ્ટાર્ટ કરશું જેથી તમે એને સરળતાથી સમજી શકો। તો નીટના લેક્ચર પણ અલગ આવશે, બુક્સના લેક્ચર પણ અલગ આવશે, પણ વિદ્યાર્થી મિત્રો આ જે આપણે બુક્સ સમજતા હોય ત્યારે ત્યારે જે જે તમારે એક્સ્ટ્રા નોટ આવે છે, જે તમને એમ લાગે કે બુક્સની અંદર એ વર્ડ્સ નથી, એ એક્સ્ટ્રા વસ્તુ તમારે તમારી બુક્સની અંદર રાખવાની છે। આપણે જ્યારે આ ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ ત્યારે જે બોર્ડ વર્ક હોય એ બોર્ડ વર્ક માટે તમારે એક ફેર બુક બનાવવાની છે, એ ફેર બુકમાં તમારે એ બધા શબ્દો આવી જવા જોઈએ જેનો આપણે અભ્યાસ કરવાના છીએ। એટલે કે જે બુક્સની અંદર અમુક વર્ડ્સ નહીં હોય એવા વર્ડ્સ તમારે બુક્સની અંદર લખી નાખવાના છે, જે આપણે એક્સ્ટ્રા નોંધમાં લખતા હોય, અને સાથે સાથે આપણે નીટના લેક્ચર તો અલગ આવવાના જ છે। તો વિદ્યાર્થી મિત્રો, આપ જે આ ચેપ્ટરની શરૂઆત કરી તો બરોબર અહીં ધ્યાન રાખજો, ક્યાંય પણ તમારી મિસ્ટેક ન થાય, ક્યાંય પણ આપણાથી ભૂલ ન થાય, અને એકદમ શાંતિથી
અને વ્યવસ્થિત આપણે આ ચેપ્ટર સમજવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આપણું જે ચેપ્ટર નંબર 8 છે ધોરણ 11 ની અંદર, ચેપ્ટર નંબર 8 કોષ જીવનનો એકમ, તો વિદ્યાર્થી મિત્રો આપણું જે ચેપ્ટર નંબર 8 છે તેનું નામ છે કોષ જીવનનો એકમ. મેં તમને પહેલાં પણ કીધું કે આ ચેપ્ટર નંબર 8 આપણે એમ કહી શકીએ બાયોલોજીની પાયાનું ચેપ્ટર છે. જો આ ચેપ્ટર વ્યવસ્થિત આપણે સમજશું તો બીજા ચેપ્ટર ઓટોમેટિકલી આપણે ઇઝી લાગશે. બીજા નંબરમાં કે આ ચેપ્ટરની અંદરથી નીટ માટે પણ ઘણું અગત્યનું છે, લગભગ 4-5 એમસીક્યુ આમાંથી હોય, એના લેક્ચરો પણ આપણે અલગ જોઈશું. તો હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કોષ જીવનનો એકમ. સૌ પ્રથમ આપણે જોઈએ કે જે સજીવો છે, તો આપણે બાયોલોજીની અંદર કેનો અભ્યાસ કરવાનો, તો કે સજીવોનો. તો સજીવ વર્લ્ડ, સજીવનું જે આ વિશ્વ છે, આ સજીવ છે એ સેના બનેલા હોય છે? તો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે કોઈ પણ સજીવ હોય, પછી નાનો સૂક્ષ્મજીવ હોય, કદાચ વનસ્પતિ હોય, પ્રાણી હોય, આ બધા આપણે ખબર છે વિદ્યાર્થી મિત્રો કેમાં આવે છે, તો કે સજીવની વ્યાખ્યામાં આવે છે. તો જે પણ સજીવની વ્યાખ્યામાં આવતા હોય એ બધા જ સજીવો છે એ કોષોના બનેલા છે. તો આપણે પહેલી વસ્તુ લખી કે બધા જ સજીવો, બધા જ સજીવો કોષોના બનેલા છે. ખાસ ફોકસ કરશું આપણે વિદ્યાર્થી મિત્રો કે પૃથ્વી ઉપર જેટલા પણ સજીવ દેખાય છે એ બધા સજીવ છે કેના બનેલા છે, તો કે કોષના બનેલા છે. તો વિદ્યાર્થી મિત્રો આપણા મગજમાં એક શબ્દ આવે કે આ કોષ શું છે. આપને એટલી ખબર પડી ગઈ છે કે પૃથ્વી ઉપર જેટલા પણ સજીવ દેખાય છે, પછી કોઈ પણ સજીવ હોય, નાનો સૂક્ષ્મજીવ હોય, મનુષ્ય હોય, અથવા બીજા કોઈ પ્રાણીઓ હોય, અથવા તો વનસ્પતિ હોય, કોઈ પણ સજીવ હોય જેને આપણે સજીવની વ્યાખ્યામાં મેલીએ છીએ, એ બધા જ સજીવ છે એ કેના બનેલા છે? તો કે વિદ્યાર્થી મિત્રો બધા જ સજીવ છે એ કોષના બનેલા છે. તો આપણા મગજમાં ક્વેશ્ચન થાય કે ભાઈ આ કોષ શું છે? તો એક સામાન્ય ઉદાહરણ આપણે લઈએ વિદ્યાર્થી મિત્રો. તમે બધાએ કદાચ ફેરન હેન્ડસમની એડવર્ટાઇઝ જોઈ હશે. તો આ જે ફેરન હેન્ડસમની એડવર્ટાઇઝ જોવો છો ત્યારે એની અંદર જ્યારે ક્રીમ છે એના ચહેરા ઉપર લગાડે છે ત્યારે ચહેરા ઉપર કેમેરો ફોકસ કરે છે, અને ચહેરા ઉપર જ્યારે કેમેરો ફોકસ કરવામાં આવે છે ત્યારે એને સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોતા એમાં તમને આવા ગોળ ગોળ આ રીતના રાઉન્ડ દેખાશે, આ રીતના તમે જોયું હશે, આ રીતની ગોળ ગોળ રચનાઓ જોવા મળશે. આ ગોળ ગોળ રચનાઓ જે જોવા મળી સૂક્ષ્મદર્શક યંત્ર વડે ચહેરામાં, એ બધાને શું નામ આપી દીધું? કોષ એવું નામ આપી દીધું. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો હજી નો ખ્યાલ આવે તો જેમ કે આપણે જોઈએ છીએ જોઈ ક્રીમની એડવર્ટાઇઝ તમે જોઈ છે, બોડી લોશન જોઈ, તો એ જોઈ છે જ્યારે અહીંયા હાથ ઉપર લગાડે છે ત્યારે એ હાથ ઉપર જોઈ લગાડે છે ત્યારે આપણે જોઈએ કે એક ચમકીલો ભાગ દેખાય છે, એ ચમકીલા ભાગમાં તમને આવી કંઈક આકૃતિઓ દેખાય છે, આવી રચનાઓ તમને દેખાય છે. તો આ જે બધી રચનાઓ તમને દેખાય છે વિદ્યાર્થી મિત્રો એ સજીવ છે, એની અંદરના શું છે? કોષ છે. એટલે એનો મતલબ એમ વિદ્યાર્થી મિત્રો કે જે પણ સજીવો બનેલા છે એ સજીવ છે, જે સજીવની વ્યાખ્યામાં આવે છે એ બધા જ સજીવ છે એ કેના બનેલા છે? કોષના બનેલા છે. તો આપણે સ્વાભાવિક છે પ્રશ્ન થાય કોષ એટલે શું? તો મેં તમને ઉદાહરણ આપ્યું, ધારો કે વિદ્યાર્થી મિત્રો આપણું શરીર છે, આપણા શરીરની અંદર પણ જ્યારે આપણો આ ગાલ છે, આ ગાલની ઉપર જ્યારે સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોવામાં આવશે, તો આ ગાલ ઉપર જ્યારે સૂક્ષ્મદર્શક યંત્ર ગોઠવવામાં આવે આપણા જ ગાલ ઉપર વિદ્યાર્થી મિત્રો, પછી તમારા ગાલ હોય, મારો ગાલ હોય, અથવા તો બીજા કોઈ આપણે વ્યક્તિનો ગાલ લે, કોઈ પણ વ્યક્તિના ગાલ ઉપર જ્યારે સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોવામાં આવે તો એના ગાલમાં તમે સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોશો એટલે આવા તમને ગોળ ગોળ રચનાઓ જોવા મળશે. તમે જ્યારે સૂક્ષ્મદર્શક યંત્ર વડે કોઈ પણ વ્યક્તિના ગાલનો અભ્યાસ કરો ત્યારે એની અંદર વિદ્યાર્થી મિત્રો જો તમને આવા ગોળ ગોળ રાઉન્ડ જોવા મળે છે,
આ જોવા મળે એટલે સમજી લેવાનું કે એનું નામ વૈજ્ઞાનિકોએ શું આપ્યું છે, કોષ એવું નામ આપ્યું છે. તો એ ઉપરાંત કદાચ વિદ્યાર્થી મિત્રો તમે વનસ્પતિનો અભ્યાસ કરો, જેમ કે આપણે કોઈ પણ વનસ્પતિ લઈએ, એ વનસ્પતિની ધારો કે તમે છાલ લઈ આવો, એ વનસ્પતિની છાલ લેશો અને એનો તમે સૂક્ષ્મદર્શક યંત્ર વડે અભ્યાસ કરશો તો એની અંદર પણ તમને આવા ચોકઠાઓ જોવા મળે. જેમ મનુષ્યના ગાલની અંદર તમે સૂક્ષ્મદર્શક યંત્ર ગોઠવો ત્યારે એમાં આવા ગોળ ગોળ રાઉન્ડ જોવા મળે છે, એવી જ રીતે જ્યારે વનસ્પતિની અંદર તમે છાલ લઈને એને સૂક્ષ્મદર્શક યંત્ર વડે તમે અભ્યાસ કરશો ત્યારે તમને આવા ચોરસ આવી રચનાઓ જોવા મળશે. તો આ જે રચનાઓ જોવા મળે એને વનસ્પતિની અંદર પણ આપણે શું કહેવાય, કોષ કહેવાય. પ્રાણીની અંદર તમે સૂક્ષ્મદર્શક યંત્ર વડે જુઓ આવી ગોળ ગોળ રચનાઓ જોવા મળે તેને એને પણ શું કહેવાય, કોષ કહેવાય. તો આમ જ્યારે સજીવનો સૂક્ષ્મદર્શક યંત્ર વડે અભ્યાસ કરવામાં આવે છે, જેમ કે આપણે ગાલનું ઉદાહરણ જોયું, ગાલ ઉપર જ્યારે સૂક્ષ્મદર્શક યંત્ર વડે ફોકસ કરવામાં આવશે ત્યારે એમાં ગોળ ગોળ રાઉન્ડ જોવા મળે, આવા રાઉન્ડ જોવા મળશે, ગોળ ગોળ રચનાઓ જોવા મળશે. આ રચનાને શું નામ આપી દીધું, કોષ. જેમ કે વિદ્યાર્થી મિત્રો આ એક રચના બની છે, આ રચનાને આપણે શું નામ આપી દીધું વૈજ્ઞાનિકે, માર્કલ. તો ત્યારથી આપણે આને શું ઓળખી છીએ, માર્કલ તરીકે ઓળખીએ છીએ. એ રીતના આપણે જોઈએ કે જ્યારે સૂક્ષ્મદર્શક યંત્ર વડે સજીવના ગાલનો અભ્યાસ કરવામાં આવ્યો હોય અથવા તો વનસ્પતિની છાલનો અભ્યાસ કરવામાં આવ્યો હોય ત્યારે એમાં માનવ ગાલનો અભ્યાસ કર્યો તો ગોળ ગોળ રાઉન્ડ જોવા, આ રીતના રાઉન્ડ જોવા મળ્યા જેને કોષ નામ આપી દીધું. અને વનસ્પતિની અંદર જોવો તો આવા ચોકઠાઓ જોવા મળે જેને શું કહેવામાં આવે છે, કોષ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થીઓ હવે તમે મેં કહ્યું જી બધા કે બધા જ સજીવો છે એ કેના બનેલા છે, બરોબર ફોકસ કરવાનું છે આ શબ્દ ઉપર, તો કે બધા જ સજીવ છે એ કેના બનેલા છે, કોષના બનેલા છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે આ કોષના આધારે સજીવના બે પ્રકાર પડે છે. આપણે જોઈએ કોષના આધારે સજીવના પ્રકારો. કોષના આધારે જે સજીવના પ્રકારો પડે છે વિદ્યાર્થી મિત્રો તેનો આપણે અભ્યાસ કરીએ તો કોષના આધારે સજીવના બે પ્રકાર પડે છે. ક્યા ક્યા બે પ્રકાર પડે છે પહેલાં આપણે એ જોઈએ. ક્યા બે પ્રકારો પડે છે, તો કે એક એક કોષીય સજીવ, એક કોષીય સજીવ અને બીજું બહુકોષીય સજીવ. તો વિદ્યાર્થી મિત્રો આપણે પૂછે કે ભાઈ કોષના આધારે, હવે આપને ખબર છે કે પૃથ્વી ઉપર જેટલા પણ સજીવ દેખાય છે, જે સજીવની વ્યાખ્યામાં આવે છે, એ બધા જ સજીવ છે કેના બનેલા છે, કોષના બનેલા છે. તો આપણે જોઈએ કોષની રચના. કોષના આધારે સજીવના કેટલા પ્રકાર પડ્યા છે, તો કે ભાઈ કોષના આધારે સજીવના બે પ્રકાર પડ્યા છે. તો સજીવના બે પ્રકારો ક્યા ક્યા, તો આપણે જોઈએ કે એક છે એક કોષીય સજીવ અને બીજું છે બહુકોષીય સજીવ. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણા મગજમાં ક્વેશ્ચન થાય કે એક કોષીય સજીવ કેને કહેવાય અને બહુકોષીય સજીવ કેને કહેવાય. તો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે જે સજીવ, કોઈ પણ સજીવ હોય, આપણે જોઈએ કે જે સજીવ માત્ર એક જ કોષનો બનેલો હોય, માત્ર એક જ કોષનો બનેલો હોય, જે સજીવ માત્ર એક જ કોષનો બનેલો હોય તેને એક કોષીય સજીવ કહે છે, તેને એક કોષીય સજીવ કહે છે. બરોબર ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, એક કોષીય સજીવ કેને કહેવાય, કે જે સજીવ માત્ર કેટલા કોષનો બનેલો હોય, એક જ કોષનો બનેલો હોય, તો એવા સજીવને એક કોષીય સજીવ કહેવાય. તો આપણે બે વસ્તુ ઉપર ફોકસ કરશું કે જે સજીવ માત્ર કેટલા કોષનો બનેલો હોય, એક જ કોષનો બનેલો હોય, તેવા સજીવને વિદ્યાર્થી મિત્રો શું કહેવાય, તો કે એક કોષીય સજીવ કહેવાય. તો આના આપણે ઉદાહરણો લેવા હોય તો આપણે ઉદાહરણો લઈએ. દાખલા તરીકે
अमीबा, ए उपरांत पेरामिशियम, अमीबा छे, पेरामिशियम छे, ए उपरांत में बेक्टेरिया जेने आपणे क्या तरीके ओळखीए छीए, जीवाणु बेक्टेरिया। आ बधा सजीव एवा छे विद्यार्थी मित्रों के जे मात्र एक ज कोषना बनेला छे। तो आपणे जोईए विद्यार्थी मित्रों फरीथी रिपीटेशन करी थोड़ुक समझी के कोषना आधारे सजीवना बे प्रकार पड़ा छे। क्या क्या बे प्रकार? तो के एक कोषीय सजीव अने बीजू बहुकोषीय सजीव। तो एक कोषीय सजीव केने कहेवाय के जे सजीव मात्र एक ज कोषनो बनेलो होय, मात्र एना आखा शरीर छे, एना शरीरमां मात्र केटलो कोष हशे, एक ज कोष होय तेवा सजीवने एक कोषीय सजीव कहेवाय। तो एक कोषीय सजीव आपणे कहीए के भाई एवा उदाहरणो क्या क्या छे जे एक कोषीय सजीवमां आवे? तो के अमीबा सजीव छे, आ तमे ધોરણ 10 માં પણ શીખી ગયા છો। પેરામિશિયમ છે, બેક્ટેરિયા છે, જીવાણુ છે, આ બધા કેવા સજીવ છે? એક કોષીય સજીવ કહેવાય। એક્ઝામ્પલ તરીકે લઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો આપણે જોઈએ કે અમીબા, તો આપણે અમીબા દોરીએ, આપણે અમીબા જોઈએ, કારણ કે અમીબાનો આકાર કેવો હોય વિદ્યાર્થી મિત્રો? અનિયમિત। અનિયમિત એટલે કે એનો કોઈ ચોક્કસ આકાર ન હોય, એટલે અમીબાનો આકાર છે અનિયમિત કહેવાય। તો આ અમીબા સજીવ છે। કયો સજીવ છે? અમીબા। અમીબા દેખાવમાં આવો જ લાગે। હવે વિદ્યાર્થી મિત્રો આ અમીબા છે તે એક કોષીય સજીવ છે। હવે એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે જ્યારે સજીવ એક કોષનો બન્યો હોય ત્યારે સજીવ જેવા આકારનો દેખાતો હશે એવા જ આકારનો એનો કોષ હશે, બરોબર? વિદ્યાર્થી મિત્રો મારા શબ્દને સમજજો કે જ્યારે કેવો સજીવ હોય, એક કોષીય સજીવ હોય, ત્યારે એ સજીવનો જેવો આકાર હશે એવો જ આકાર એના કોષનો પણ હશે, એટલે કે આવા જ આકારનો એ કોષ થઈ ગયો। તો આને કેવો સજીવ કહેવાય વિદ્યાર્થી મિત્રો? એક કોષીય સજીવ તરીકે ઓળખી શકાય। એ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો આપણે કહી શકીએ કે ભાઈ અમીબાના સજીવ છે એ કેવો છે? તો કે એક કોષીય છે। એક કોષીય શું કામ? કારણ કે વિદ્યાર્થી મિત્રો તે માત્ર કેટલા કોષનો બન્યો છે? તો કે એક જ કોષનો બન્યો છે, એક જ કોષનો બન્યો છે, એટલે એક કોષીય સજીવ છે। તો આ જે એક કોષીય સજીવ છે અમીબા એનો આકાર કેવો છે? તો કે બે અનિયમિત આકાર છે। તો જ્યારે સજીવ એક જ કોષનો બનેલો હોય ત્યારે જેવા આકારનો તમે બહારથી એને જોવો છો એવા જ આકારનો એનો કોષ હોય। એ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો આપણે પેરામિશિયમ જોઈએ। આ પેરામિશિયમ ધારો કે પેરામિશિયમ શબ્દ સજીવ છે, પેરામિશિયમ સજીવ છે, તો પેરામિશિયમ પણ સજીવ છે, આવા જ આકારનો સજીવ દેખાય। તો હવે વિદ્યાર્થી મિત્રો તમે મને કહો જી કે આ પેરામિશિયમ છે પહેલાં તો એક કોષીય છે કે બહુકોષીય? હજી આપણે એક કોષીય જ સમજ્યા છીએ, એટલે કે કેવો સજીવ છે? એક કોષીય છે। તો પેરામિશિયમ એક કોષીય સજીવ છે એનો મતલબ શું થાય વિદ્યાર્થી મિત્રો? તો કે તે એક જ કોષનો બનેલો હોય અને જ્યારે સજીવ એક કોષનો બનેલો હોય ત્યારે જેવા આકારનો સજીવ દેખાતો હોય। તો વિદ્યાર્થી મિત્રો અમીબા તમને કેવા આકારનો દેખાય છે? જોઈ શકો છો અનિયમિત આકાર જેવો છે, તેનો કોષ પણ એવા જ આકારનો હોય। એવી રીતે પેરામિશિયમ છે તે પણ એક કોષીય સજીવ છે। તો પેરામિશિયમનો વિદ્યાર્થી મિત્રો તમને જેવો આકાર દેખાય છે એવા જ આકારનો એનો કોષ હોય। શું કામ? કારણ કે એક જ કોષનો બનેલો છે એટલા માટે। તો એ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો આપણે બેક્ટેરિયા જોઈએ, તો આપણે જોઈએ બેક્ટેરિયા જેને આપણે જીવાણુ તરીકે પણ ઓળખીએ છીએ। તો બેક્ટેરિયા ઘણા આકારના હોય, જેમ કે આવા દંડ જેવો આકાર પણ હોય, આ ઉપરાંતમાં આપણે જોઈએ કે ગોળ બેક્ટેરિયા પણ હોય, ગોળાકાર પણ હોય, એ ઉપરાંત આવો વિબ્રિયો આકાર પણ હોય આ રીતના। તો એનો મતલબ એમ વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો બેક્ટેરિયા છે એ કેવા છે? તો કે એક જ કોષના બનેલા છે, એટલે કેવા સજીવ કહેવાય? એક કોષીય। તો એનો મતલબ એમ કે જ્યારે એક કોષીય સજીવ હોય ત્યારે જેવા આકારનો સજીવ દેખાતો હશે એવા જ આકારનો એનો કોષ હશે। તો આપણે જોઈએ કે આ બેક્ટેરિયા સજીવ છે, આ બેક્ટેરિયા છે એનો આકાર કેવો છે? તો કે આવો દંડ જેવો, તેનો કોષ પણ કેવો હોય? દંડ જેવા આકારનો।
आ बीजो बेक्टेरिया है एनो आकार केवो छे गोड़ छे तो एक कोषनो बनेलो छे एटले एनो कोष पण केवो होय गोड़ होय आ त्रीजो आपणे आकार जोईए विब्रियो आकार आने कहेवाय तो आपणे जोईए के आ बेक्टेरिया छे विब्रिय आकारनो छे तेनो कोष पण केवो होय विब्रिय आकारनो तो आ रीतना विद्यार्थी मित्रों कोष एटले आपणे कही शकीए एक कोषीय सजीव केने कहेवाय तो के जे सजीव मात्र एक ज कोषना बनेला होय तेने एक कोषीय सजीव कहेवाय हवे एना उदाहरणों पण लखीए आपणे अमीबा पेरामिशियम अने बेक्टेरिया अने एक वस्तु विद्यार्थी मित्रों याद रखवानो के ज्यारे सजीव मात्र एक ज कोषनो बनेलो होय त्यारे जेवा आकारनो सजीव देखातो हशे एवा ज आकारना एना कोष पण होय छे। हवे विद्यार्थी मित्रों आपणे जोईए आ वात थी एक कोषीय सजीव तो हवे आपणे बीजो प्रकार जोईए बहुकोषीय सजीव। तो बहुकोषीय सजीव केने कहेवाय के जे सजीव एक करता वधु कोषोनो बनेलो होय तेवा सजीवने बहुकोषीय सजीव कहेवाय। पहेला आपणे व्याख्या लखी लईए पछी आपणे डीपमां समजी। हवे आपणे जोईए के जे सजीव एक करता वधु कोषोनो बनेलो होय एक करता वधु कोषोनो बनेलो होय त्यारे तेने बहुकोषीय सजीव कहे छे त्यारे तेने बहुकोषीय सजीव कहे छे। तो आपणे जोईए विद्यार्थी मित्रों के बहुकोषीय सजीव केने कहेवाय के ज्यारे सजीवो छे एक करता वधु कोषोना बनेला होय त्यारे तेने बहुकोषीय सजीव कहेवाय। तो आ वस्तु पर आपणे अंडरलाइन करवानी के जे सजीव एक करता केवा होय छे वधु कोषोना बनेला होय त्यारे एवा सजीवने केवा सजीव कहेवाय बहुकोषीय सजीव कहेवाय एक करता वधु। तो एक कोषीय सजीव में शुं हतुं विद्यार्थी मित्रों तो के जे सजीव मात्र एक ज कोषनो बनेलो हतो तेने एक कोषीय सजीव अने एक कोषीय सजीव में एक वस्तु याद राखवानी के जेवा आकारनो सजीव देखातो हशे एवा ज आकारनो एनो कोष होय जेम के अमीबा छे जेवा आकारनो देखातो हतो एवा आकारनो एनो कोष हतो पेरामिशियम छे जेवा आकारनो देखातो हतो एवा ज आकारनो एनो कोष हतो बेक्टेरिया छे तो एनो दंड जेवो आकार हतो ई बेक्टेरियानो कोष पण केवो होय दंड जेवो ज होय आ दंड जेवो आकार थयो जे बेक्टेरियानो आकार गोळ हतो एनो कोष पण केवो होय गोळ होय अने जे बेक्टेरियानो आकार विब्रियो आकार हतो तेनो कोष पण केवो होय विब्रियो आकार जेवो ज होय कारण के एक ज कोषना बनेल। हवे बहुकोषीय सजीव में शुं होय विद्यार्थी मित्रों तो के बहुकोषीय सजीव में जे सजीव एक करता वधु कोषोना बनेला होय तेने बहुकोषीय सजीव कहेवाय। एक्जाम्पल तरीके लई शकी दाखला तरीके मनुष्य आपणुं उदाहरण लई तो विद्यार्थी मित्रों आपणी पुख्त वये बराबर छे आपणे 13-14 वर्ष होय एटले आपणी पुख्त वय कहेवाय। आपणा शरीरनी अंदर कोषोनी संख्या केटली होय एक्जाम्पल तरीके लईए 10^14 जेटला आपणा शरीरनी अंदर पुख्त वये आपणा शरीरनी अंदर कोषो होय दाखला तरीके मनुष्य कीधुं छे तो मनुष्यनी अंदर कोषोनी संख्या केटली छे 10^14 तो आपणे लखी बाजूमां विद्यार्थी मित्रों के पुख्त वये मनुष्यमां कोषनी संख्या 10^14 जेटली होय छे। आनी उपर विद्यार्थी मित्रों आपणे फोकस करशुं कारण के आ शब्द आपणी बुक्स नी अंदर हशे नहीं बराबर छे आवी बधी वस्तु छे आपणा नीट माटे उपयोगी थती होय एटले आवी बधी वस्तु पर ध्यान राखवानुं छे विद्यार्थी मित्रों। आपणे तो बहुकोषीय सजीव छे तो जयरे सजीव एक करता वधु कोषोना बनेला होय त्यारे एने बहुकोषीय कहेवाय। उदाहरण तरीके आपणे केनुं लीधुं मनुष्य तो आ रीतना विद्यार्थी मित्रों वनस्पति छे पण मोटा भागनी बहुकोषीय छे। आ उपरांत प्राणीओ अलग अलग जेम के सिंह लियो वाघ लियो दीपड़ा लियो कोई पण सजीव लियो जे प्राणीनी व्याख्यामां आवे छे माछलीओ लियो ते पण बधा केवा छे बहुकोषीय सजीव छे कारण के एक करता वधु कोषोना बनेला छे। अने मनुष्यनी वात करी तो मनुष्य पण बहुकोषीय सजीव छे शुं काम कारण के मनुष्य अंदर पुख्त वये केटला कोष होय 10^14 एटले विद्यार्थी मित्रों तमे जो कि ज्यारे आपणे शरूआत करी थी कि ज्यारे आपणा गाल उपर
सूक्ष्मदर्शक यंत्र वडे फोकस करवामां आवे छे त्यारे आवा गोल गोल राउंड जेटला विस्तार में जेटला विस्तार ऊपर आपणे सूक्ष्मदर्शक यंत्र राख्युं हशे एटला विस्तार में आपने घणा बधा आवा गोल गोल राउंड जोवा मळे शुं काम कारण के सजीव छे मनुष्य छे ई केवो हतो बहुकोषी हतो एक करता वधु कोषो भेगा थईने आपणुं शरीर बन्युं छे एटले विद्यार्थी मित्रों एने बहुकोषीय सजीव कहेवाय तो भाई आपने प्रश्न पूछाय नीटनी अंदर कदाच के भाई मनुष्यनी अंदर पुख्त वये कोषोनी संख्या केटली होय तो के 10^14 जेटला कोषो भेगा थईने आपणुं शरीर बन्युं होय 10^14 एटले विद्यार्थी मित्रों गणोजी एकम दशक सो हजार 10,000 लाख 10 लाख करोड़ 10 करोड़ अबज 10 अबज हवे अबज आपणे 12 गण्या हता तो आपणे 10 अबजे पूगी गया छीए लगभग खर्व जेटली संख्या में खूब जाजी संख्या में आपणा शरीर अंदर कोषो होय अने आटला बधा कोषो भेगा थईने एक आपणुं आ शरीर बन्युं छे एटला माटे विद्यार्थी मित्रों आपणे केवा सजीव कहेवाय बहुकोषीय सजीव कहेवाय तो विद्यार्थी मित्रों तमे परफेक्टली समझी गया हशो के बहुकोषीय सजीव केने कहेवाय के जे सजीव एक करता वधु कोषोनो बनेलो छे तेने बहुकोषीय सजीव कहेवाय एटले के तेमा दाखला तरीके आपणे लईए मनुष्य तो आपणे नीट माटे याद राखी लेवानुं के लगभग 10^14 जेटलुं शुं होय छे मनुष्यनी अंदर कोषोनी संख्या होय छे तो विद्यार्थी मित्रों आपने एम थाय के आजे बहुकोषीय सजीव छे एमां आटला बधा कोष छे तो आटला बधा कोष कई रीते अस्तित्वमां आव्या कई रीते बन्या तेनुं आपणे जोईए तो पहेला आपणे विद्यार्थी मित्रों आपणे समजी के आ जे बहुकोषीय सजीव होय खास याद रखजो आपणे एक कोषीय सजीवनी वात नथी करता आपणे वात करी छे बहुकोषीय सजीव बहुकोषीय सजीव छे तेमना जीवननी शरूआत युग्मन अजथी थाय छे आपणे लखी बहुकोषीय सजीव तेमना जीवननी शरूआत जे सजीव बहुकोषीय छे तेना जीवननी शरूआत सेनाथी थाय छे युग्मनजथी थाय छे जे सजीव बहुकोषीय छे तेना जीवननी शरूआत युग्मनजथी थाय छे तो विद्यार्थी मित्रों आपणा मगजमां क्वेश्चन थाय के बहुकोषीय सजीव छे जे पण बहुकोषीय सजीवनी व्याख्यामां आवता हशे એ બહુકોષીય સજીવ છે તેમના જીવનની શરૂઆત ક્યાંથી થાય યુગ્મનજથી થાય તો આપણા મગજમાં ક્વેશ્ચન થાય વિદ્યાર્થી મિત્રો યુગ્મનજ એટલે શું સ્વાભાવિક છે આપણા મગજમાં ક્વેશ્ચન થાય કે યુગ્મનજનો મતલબ શું થાય કેને યુગ્મનજ કહેવામાં આવે છે તો એના માટે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે યુગ્મનજ કેને કહેવામાં આવે તો પહેલાં તો તમે ધોરણ 10માં શીખી ગયા છો કે શુક્રકોષ અને અંડકોષ આ બંને જોઈન્ટ થાય એટલે કે એ ઘટનાને ફલન કહેવાય અને ફલનના કારણે માતાના ગર્ભની અંદર જે પહેલો કોષ બને જેને યુગ્મનજ કહેવાય જોઈએ આપણે કઈ રીતે પહેલી વસ્તુ બહુકોષીય સજીવ એક કરતાં જે વધુ કોષોના બનેલા છે એ બધા સજીવને બહુકોષીય સજીવ કહેવાય એનું ઉદાહરણ પણ જોયું હવે જે બહુકોષીય સજીવ છે તેના જીવનની શરૂઆત ક્યાંથી થાય છે યુગ્મનજથી થાય છે તો યુગ્મનજમાં કેને કહેવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો આપણે એક્ઝામ્પલ તરીકે લઈએ માનો કે આપણે જોઈએ કે જે નરજન્યુ છે એટલે આપણે જોઈએ નરજન્યુ પ્લસ માદાજન્યુ તો આપણે જોઈએ નરજન્યુ અને માદાજન્યુ આ નરજન્યુ તરીકે શુક્રકોષ હોય અને માદાજન્યુ તરીકે અંડકોષ હોય આપણે બંનેની આકૃતિ પણ દોરીએ એટલે આપણને ખ્યાલ આવે માનો કે શુક્રકોષ અને આ અંડકોષ બરોબર ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો પહેલાં તો આનું નામ પડ્યું નરજન્યુ હવે એક વસ્તુ પહેલાં આપણે જન્યુ શબ્દ સમજી કે જન્યુઓ કેને કહેવામાં તો તમે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10ની અંદર પણ અભ્યાસ કર્યો છે કે આ શુક્રકોષ છે આ અંડકોષ છે તો આ શુક્રકોષ હોય અંડકોષ હોય એ બધાને જન્યુઓ કહેવાય બરોબર યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો એનું નામ શું પડ્યું છે જન્યુઓ પડ્યું છે આપણે એવું ત્યાં નોંધ કરી નાખી કે આ જે શુક્રકોષ હોય અથવા બીજું શું હોય તો કે અંડકોષ હોય
तो आ शुक्रकोष छे, अंडकोष छे, आ बेने शू कहेवाय? तो के आ बेने जन्यु कहेवाय। शू कहेवाय? जन्यु कहेवाय। बराबर याद रखो विद्यार्थी मित्रों, जन्यु केने कहेवाय फरीथी रिपीट करू छू। तमे जे शुक्रकोष जोवो छो, अंडकोष आपणे जोयो तो तमे दसमा मां अभ्यास करी चूक्या छो, तो आ शुक्रकोष छे, अंडकोष छे, आ बे कोषोने केवा कहेवाय? जन्यु कहेवाय। शुक्रकोष केवो होय ए पण दोर्यो छे, अंडकोष देखावमां केवो होय ते पण आपणे दोर्यो छे। तो आ शुक्रकोष अने अंडकोष आ बेने जन्यु कहेवाय। पण शुक्रकोष छे केमां उत्पन्न थाय, स्त्रीमां के पुरुषमां? तो के बे पुरुषनी अंदर, एटला माटे पुरुषने नर कहेवाय, एटले शुक्रकोषनुं नाम पड्युं नर जन्यु। तो अंडकोषने विद्यार्थी मित्रों शुं कहेवाय? तो के जन्यु ज कहेवाय। पण केनी अंदर उत्पन्न थाय? स्त्रीओनी अंदर। स्त्रीओने शुं कहेवाय? मादा। एटले एनुं शुं नाम पाड़ी दीधुं? मादा जन्यु। तो हवे विद्यार्थी मित्रों तमे परफेक्टली समझी गया छो के नर जन्यु केने कहेवाय, जन्युओ केने कहेवाय विद्यार्थी मित्रों? तो के जे शुक्रकोष अने अंडकोष छे, जे तमे धोरण 10 मां अभ्यास ऑलरेडी करी चूक्या छो, तो आ जे शुक्रकोष छे, अंडकोष छे, आने जन्युओ कहेवाय। अने आ जे जन्युओ छे जेमां उत्पन्न थता होय तेना आधारे तेनुं नाम पाड्युं। तो शुक्रकोष छे ई जन्यु छे, नाम एनुं जन्यु पाड्युं छे। तो आ जन्यु छे केमां उत्पन्न थाय? पुरुषोमां। एटले एनुं आखुं नाम पाड़ी दीधुं नर जन्यु। शुक्रकોષને नर जन्यु कहेवાય। અંડકોષ છે તે શું છે? જન્યુ છે। પણ અંડકોષ ઉત્પન્ન કેમાં થાય? તો કે સ્ત્રીઓની અંદર। એટલે એનું નામ પાડી શું દીધું? માદા જન્યુ એવું નામ પાડ્યું। તો વિદ્યાર્થી મિત્રો આ શુક્રકોષ અને અંડકોષ આ બે ભેગા થાય, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, શુક્રકોષ અને અંડકોષ આ બંને ભેગા થાય, આ બંને ભેગા થાય એ ઘટનાને કહેવાય ફલન। બધા શબ્દો યાદ રાખવા જરૂરી છે વિદ્યાર્થી મિત્રો, ફલન અથવા એને બીજું કહેવાય જન્યુ યુગ્મન, બે શબ્દ યાદ રાખવા જરૂરી છે વિદ્યાર્થી મિત્રો। આ શુક્રકોષ અને અંડકોષ, આ શુક્રકોષ છે નર જન્યુ છે, અંડકોષ છે તે માદા જન્યુ છે, આ બંને જન્યુ કોષો ભેગા થાય એ ભેગા થાય ઘટનાને ફલન કહેવાય। અને બીજું યુગ્મન એટલે જોડાણ, યુગ્મન એટલે શું થાય? જોડાણ। કેનું જોડાણ થયું? તો કે શુક્રકોષ અને અંડકોષ, તો એને શું કહેવાય? જન્યુ કહેવાય કે નહીં વિદ્યાર્થી મિત્રો? એટલે બીજું નામ પાડ્યું એનું જન્યુ યુગ્મન। જન્યુ એટલે કે શુક્રકોષ અને અંડકોષ એ બેને જન્યુ કહેવાય, અને આ બે જન્યુ જોડાણા એટલે યુગ્મન, એટલે એનું બીજું નામ કહેવાય આ શુક્રકોષ ને અંડકોષ જે જોડાય એને બે નામથી ઓળખાય, એક જન્યુ યુગ્મન પણ કહેવાય અને બીજું શું કહેવાય? ફલન પણ કહેવાય। હવે વિદ્યાર્થી મિત્રો આ જે ફલનની ઘટના થાય એના કારણે માતાના ગર્ભાશયની અંદર, બરોબર સમજો વિદ્યાર્થી મિત્રો, માતાનું જે ગર્ભાશય છે એ ગર્ભાશયની અંદર પ્રથમ કોષ બને, બે જોડાઈને આ પ્રથમ કોષ બને, માતાના ગર્ભાશયની અંદર કહું છું, માતાના ગર્ભાશયની અંદર જે પ્રથમ કોષ બને આ પ્રથમ કોષનું વૈજ્ઞાનિકે નામ આપ્યું છે યુગ્મનજ। કે જે યુગ્મનજ છે, તો યુગ્મનજનો મતલબ શું થાય? તો કે સજીવના જીવનનો પ્રથમ કોષ, એટલે કે માતાના ગર્ભાશયની અંદર જ્યારે શુક્રકોષ અને અંડકોષ જોડાય એટલે કે ફલનની ઘટના કહેવાય અથવા તો જન્યુ યુગ્મન કહેવાય, અને માતાના ગર્ભાશયની અંદર જે પહેલો કોષ બન્યો જેને શું કહેવાય? યુગ્મનજ અથવા તો ફલિતાંડ। શું કામ? તો કે યુગ્મનજ શું કામ કહેવાય? તો કે યુગ્મન, યુગ્મન એટલે કે જોડાવું। શું? તો કે જન્યુઓ જોડાઈને રચના બની છે એટલે એને યુગ્મનજ કહેવાય, અથવા તો ફલિતાંડ એટલે કહેવાય કે ફલનની ઘટનાના કારણે નિર્માણ પામ્યું એટલે એને ફલિતાંડ કહેવાય। તો વિદ્યાર્થી મિત્રો આપને કદાચ નીટની અંદર એમસીક્યુ પૂછાય કે જે બહુકોષીય સજીવ છે, બરોબર સમજો હું વાત કરું છું બહુકોષીય સજીવ, તો બહુકોષીય સજીવના જીવનની શરૂઆત ક્યાંથી થાય? તો કે પેલા કોષથી, અને આ પેલા કોષનું નામ શું છે? તો કે યુગ્મનજ। એટલે ઓપ્શનમાં વિદ્યાર્થી મિત્રો આપણે લખવું પડે કે બહુકોષીય સજીવના જીવનની શરૂઆત છે તે યુગ્મનજથી થાય છે। હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ બીજું કે જીવનની શરૂઆત યુગ્મનજથી થાય છે। હવે આ જે યુગ્મનજ છે તો એક કોષમાંથી, મનુષ્યની વાત કરી તો 10^14 જેટલા કોષ, તો આ એક કોષમાંથી આટલા બધા કોષ બને છે કઈ રીતે? તો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે આટલા બધા કોષ બની જાય તો યુગ્મનજમાં એક પ્રક્રિયા થાય, કઈ? તો કે
कोष विभाजननी। तो आप जुए कि युग्मनज में एट्ले कि बहुकोषीय सजीव में युग्मनज में कई प्रक्रिया थाय? कोष विभाजन। विद्यार्थी मित्रों कई प्रक्रिया थाय छे? कोष विभाजननी प्रक्रिया थाय छे। तो स्वाभाविक छे आपने क्वेश्चन थाय कि कोष विभाजन एटले शुं? तो विद्यार्थी मित्रों आ एक कोष छे, क्यों छे? जेने आपणे शुं नाम आप्युं? युग्मनज। बराबर, अहीं ध्यान रखिए कि मानो कि आपणे एक युग्मनज दोर्यो हतो, प्रथम कोष। आ युग्मनज ने आपणे अहीं दोरी। हवे आ जे युग्मनज छे, प्रथम कोष छे, तेमां जेम के कई रीते? तो के कोष विभाजन थाय, एकमांथी बे कोष बने। आपणे जोईए आ एकमांथी बे बन्या, आ बेमांथी चार कोष बने, आ चार माथी केटला बने? आठ कोष बने। आ चार माथी केटला बने? आठ कोष बने। तो आम एक माथी बे, बे माथी चार, चार माथी आठ, आठ माथी सोळ, सोळ माथी बत्रीस, एम कोषोनी संख्या जे डबल थाय ई घटना ने कहेवाय विद्यार्थी मित्रों कोष विभाजन। बराबर, समझो आ प्रथम जीवनों एटले के सूक्ष्म, आपणे जोईए के बहुकोषीय सजीव छे तेना जीवनों प्रथम कोष हतो, एमां कोष विभाजन थाय एटले एकमांथी बे, बेमांथी चार, चारमांथी आठ, आठमांथी सोळ, एम कोषोनी संख्या वधे ए घटनाने शुं कहेवाय? कोष विभाजन कहेवाय। तो विद्यार्थी मित्रों याद रखवानुं, बहुकोषीय सजीवोमां युग्मनजमां कई घटना बने? कोष विभाजन। तो कोष विभाजनमां शुं थाय? तो के कोषोनो जथ्थो वधे। तो आपणे कोषोनो जथ्थो वधारीए, तो आ जोई शको छो आ घणा बधा कोष बने छे गोळ गोळ। तो विद्यार्थी मित्रों आ कोषोनो जथ्थो बन्यो कई घटनाना कारणे? तो के कोष विभाजनना कारणे आटला बधा कोषो छे ते बनी जाय छे। तो कोष विभाजनना कारणे आटला बधा कोषो बने ए घटनाने शुं कहेवाय? कोष विभाजन। तो विद्यार्थी मित्रों अत्यारे जे आपणे अभ्यास करवानो छे કે આ એક કોષમાંથી આખે આખો દેહ કેમ બની જાય, આખે આખું શરીર કેનું બની જાય? પહેલો કોષ જેનું નામ શું હતું? યુગ્મનજ। તો એક દેહમાંથી આખું શરીર બની જાય તો એના માટે પહેલાં આપણે જોવું પડે કે જે સજીવના જીવનનો આટલા બધા કોષ બને આપણે શરીરની અંદર, કેટલા? 10^14 જેટલા। પણ એના ક્યાંક પહેલો કોષ તો એક બન્યો હોય ને, એ પહેલા કોષને શું કહેવાય? યુગ્મનજ। ક્યાં બને? માતાના ગર્ભાશયની અંદર। તો આ જે યુગ્મનજ છે તેમાં શું થાય? કોષ વિભાજન થાય। કોષ વિભાજન એટલે શું? તો કે કોષોની સંખ્યા ડબલ થવી, એકમાંથી કેટલા બને? બે બને। આ બેમાં પાછું વિભાજન થાય એટલે બેમાંથી કેટલા થઈ જાય? ચાર થઈ જાય। આ ચારનું પાછું વિભાજન થાય એટલે ચારમાંથી કેટલા બને? આઠ। એ આઠનું પાછું વિભાજન થાય એટલે આઠમાંથી સોળ। આ ઘટનાને કોષ વિભાજન કહેવાય। તો ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે આ જે કોષ વિભાજન છે, કોષ વિભાજનમાં એક ઘટના બને જેનું નામ છે કોષ વિભેદન। તો આપણે જોઈએ કે કોષ વિભાજન પછી કોષોનો જથ્થો વધી જાય પછી કોષ વિભાજન પછી કોષ વિભેદન દ્વારા પેશી, અંગ અને અંગતંત્રના નિર્માણ દ્વારા સજીવ દેહનું નિર્માણ થાય છે। મતલબ કે આખે આખો સજીવ દેહ છે તે બની જાય છે। તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીં જોઈએ કે કોષ વિભાજનની પ્રક્રિયા દ્વારા પૂરું થઈ જાય, તો કોષ વિભાજન થઈ ગયું એટલે આપણી પાસે કોષોનો જથ્થો વધી ગયો, પછી એક ઘટના ચાલુ થાય એનું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? કોષ વિભેદન। બરાબર, જ્યાં હું હાઇલાઇટ કરું છું જે વસ્તુને તમારે પણ કરવાની છે, તો એને કોષ વિભેદનની ઘટના થાય। તો કોષ વિભેદન શું થાય? તો કે તેમાંથી કોષોમાંથી પેશી બને, પેશીમાંથી અંગ બને અને અંગતંત્રનું નિર્માણ થાય એટલે સજીવ દેહનું નિર્માણ થઈ જાય। તો કોષોમાંથી અંગ બનવું, પેશી બનવી એટલે? તો કોષો હોય તો કોષો ભેગા થઈને પેશી બનાવે, જેમ કે એક પ્રકારનું પેશી એટલે કે કોષો ભેગા થઈને એક સંપુટ બનાવે। જેમ કે આપણે જોઈએ આ વિદ્યાર્થી મિત્રો પાંચ કોષો છે, આ પાંચ કોષો ભેગા થઈને માનો કે આ એક પેશી બની,
आ बीजा पांच कोषों भेगा थईने मानो के आ बीजी पेशी बनी, आ मानो के वच्चे आ चार कोषों भेगा थईने त्रीजी पेशी बनी, मानो के आ चौथी पेशी बनी, आ कई बनी गई पांचमी पेशी बनी। तो आ रीते कोषों भेगा थईने शू बनावे पेशी बनावे। तो पेशी एटले काई नहीं, थोड़ा कोषों भेगा थईने आखे आखू संपुट बन्यू। आ संपुट ने विद्यार्थी मित्रों पेशी एवं नाम आप्युं छे एटले एने पेशी कहेवाय। एटले के कोषों भेगा थईने शू बनावे पेशी बनावे। तो विद्यार्थी मित्रों आपणे गणी आपणी पास कोषोनो जत्थो वधी गयो तो कई घटना ने कारण आपणी पास कोषोनो जत्थो वध्यो तो? तो के कोष विभाजनना कारण। कोष विभाजन एटले एकमांथी बे, बेमांथी चार, चारमांथी आठ, आठमांथी सोळ, आने कोष विभाजन कहेवाय। अने कोषो भेगा थईने शू बन्यू विद्यार्थी मित्रों? तो के पेशी बनी। पेशी एटले कोषो भेगा थईने पेशी बनावे। एक्जाम्पल तरीके लईए, आ एक पेशी, आ बीजी पेशी, आ त्रीजी, आ चौथी, आ पांचमी, पांच पेशी बनी। हवे विद्यार्थी मित्रों पेशी भेगी थईने शू बनावे? अंग बनावे। आपणे जोईए, आपणे रेड कलरथी लईए, आपने ख्याल आवे। मानो के आ बे पेशी आपणे भेगी करी, आ बे पेशी भेगी करी एक ने बे, आ बे पेशी भेगी થઈને એક અંગ બન્યું, આ બીજી ત્રણ પેશી ભેગી થઈને બીજું અંગ બન્યું। તો કોષો ભેગા થઈને પેશી, પેશી ભેગી થઈને શું બનાવે? અંગ। અને આપણે જોઈએ અંગતંત્ર। અંગતંત્ર એટલે જેમ કે આપણે ફેફસા, હૃદય, કિડની, આ બધું અંગતંત્ર કહેવાય। તો કોષોમાંથી પેશી, પેશીમાંથી અંગ, અને જુદા જુદા અંગો ભેગા થઈને અંગતંત્રનું નિર્માણ થઈને આખે આખા સજીવ દેહનું નિર્માણ થાય છે। તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે સમજી, એક્ઝામ્પલ તરીકે તમને ખ્યાલ આવે કે આ એક કોષ હતો એમાંથી ઘણા બધા કોષ બન્યા। એમાં આપણે એક્ઝામ્પલ તરીકે લઈએ માત્ર સો કોષ। ખરેખર કોષ હોય કેટલા? દસ ની ચૌદ ઘાત જેટલા। પણ આપણે સમજવા માટે લઈએ સો કોષ। સો કોષની સંખ્યા છે તો દરેક કોષનું કામ વિદ્યાર્થી મિત્રો એક સરખું હોતું નથી। કારણ કે આપણા શરીરની અંદર દરેક કોષ છે, આપણું શરીર તો ઘણા બધા કોષોનું બનેલું છે। કેટલા કોષોનું? દસ ની ચૌદ ઘાત જેટલા આવા કોષ છે। પણ દરેક કોષનું કામ એક સરખું ન હોય, કેમ? તો આપણે જાણીએ છીએ દરેક કોષનું કામ એક સરખું હોય વિદ્યાર્થી મિત્રો? તો કે નહીં, તો કે દરેક કોષનું કામ જુદું જુદું હોય। જેમ કે અમુક કોષોનું કામ હાથ બનાવવાનું હોય, અમુક કોષોનું કામ પગ બનાવવાનું હોય, અમુક કોષોનું કામ મુખ બનાવવાનું હોય। એટલે દરેક કોષનું કાર્ય કેવું હોય? અલગ અલગ હોય। જે કોષોનું કામ સરખું હશે એવા કોષો ભેગા થઈને પેશી બનાવે। તો આપણે એક્ઝામ્પલ તરીકે સો કોષ છે આપણી પાસે, એમાંથી ત્રીસ કોષ એવું છે જેનું કામ શું છે? બંને હાથ બનાવવાનું। બીજા ત્રીસ કોષ એવા છે જેનું કામ શું છે? બંને પગ બનાવવાનું। અને માનો કે આપણે જોઈએ કે માનો કે ત્રીજા ત્રીસ કોષ છે તેનું કામ છે આપણે જોઈએ માનો કે મુખ બનાવવાનું, આપણે ચહેરો બનાવવાનું। અને માનો કે દસ કોષ છે તો અન્ય અંગો બનાવવાનું। તો વિદ્યાર્થી મિત્રો જો આપણી પાસે એક્ઝામ્પલ તરીકે લીધું છે, કારણ કે દસ ની ચૌદ ઘાત જેટલા કોષો લઈએ તો આપણે સમજવું અઘરું પડે, એટલા માટે આપણે સો કોષનું ઉદાહરણ લીધું। તો સો કોષમાં દરેક કોષનું કામ અલગ અલગ છે કે નહીં? હા, ત્રીસ કોષનું કામ હાથ બનાવવાનું, ત્રીસ કોષનું કામ પગ બનાવવાનું, ત્રીસનું કામ મુખ બનાવવાનું, અને દસનું કામ અન્ય અંગો બનાવવાનું। તો દરેક કોષનું કામ અલગ અલગ છે। જે કોષોનું કામ સરખું હોય એવા કોષો ભેગા થઈને પેશી બનાવશે। તો આપણે ત્રીસ કોષ લઈએ, હાથ બનાવવાનું, બંને હાથ બનાવો। તો પહેલાં આપણે કોષમાંથી પેશી જોઈએ। માનો કે આ પાંચ કોષ છે, ત્રણ ચાર પાંચ, નીચે બીજા પાંચ કોષ દોરીએ, અને એની નીચે ત્રીજા પાંચ કોષ દોરીએ। તો આપણે જોઈએ આ બાજુ પણ આપણે દોરીએ, આ પાંચ કોષો, પાંચ પાંચ કોષોનો સમૂહ બન્યો। હવે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો કે આ પાંચ કોષોનો સમૂહ છે તો આ એક પેશી, સમજાય છે? પેશી એટલે આ બીજા પાંચ કોષોનો સમૂહ એટલે બીજી પેશી, ત્રીજા પાંચ કોષોનો સમૂહ એટલે આ ત્રીજી પેશી, આ ચોથી પેશી, આ પાંચમી અને આ છઠ્ઠી। તો આપણી પાસે કેટલી પેશી થઈ? છ પેશી। તો કોષો ભેગા થઈને જે સંપુટ બનાવે એ સંપુટને વિદ્યાર્થી મિત્રો શું કહેવાય? પેશી કહેવાય। તો કોષ વિભાજન પછી શું બને? પેશી બને। પેશી એટલે કે કોષોનો સમૂહ ભેગો થઈને સંપુટ જેવી રચના કરે ને પેશી કહેવાય। હવે વિદ્યાર્થી મિત્રો આ પેશીમાંથી અંગ બને। આપણે ક્યાં ત્રીસ કોષો લીધા છે? હાથના। તો માનો કે આ ત્રણ પેશી ભેગી થઈને જમણો હાથ બનાવ્યો, આ પેશીઓ ભેગી થઈ ગઈ, જમણો હાથ બનાવ્યો,
અને આ માનો કે જોઈને આપણે જોઈએ કે શું બનાવ્યું, ત્રણ પેશી ભેગી થઈને ડાબો હાથ બનાવ્યો, તો હવે આ હાથ પગ અંગ કહેવાય કે ન કહેવાય, તો કે હા, તો કે જમણો હાથ ડાબો હાથ, તો પેશીમાંથી શું બન્યું, અંગ બન્યું. હવે આવા અંગો ભેગા થઈને આખું તંત્ર બનાવે એટલે કે અંગતંત્ર. તો આ રીતે કોષ વિભેદન કેને કહેવાય વિદ્યાર્થી મિત્રો, શબ્દ સમજો, કદાચ નીટમાં એમસીક્યુમાં પૂછાય. તો કે પેશી, કોષોમાંથી પેશી, પેશીમાંથી અંગ, અને અંગમાંથી અંગતંત્રની જે ઘટના બને છે ક્રમશઃ, કારણ કે પહેલાં કોષો જ બને. જો વિદ્યાર્થી મિત્રો ઝાઝા બધા કોષો ન હોય તો કોઈ દિવસ પેશી બને, તો કે નહીં. શું કામ? કારણ કે પેશીનો મતલબ શું, કોષોનો સમૂહ ભેગો થઈને પેશી કહેવાય. તો પેશી તો જ બને જો ઝાઝા બધા કોષો હોય તો. તો પેશી ન હોય તો પેશી ભેગી થઈને જ શું બને છે, અંગ. તો પેશી ન હોય તો અંગ ન બને. તો આ રીતના પહેલાં કોષ વિભાજન થાય યુગ્મનજમાં, આ ક્રમ નિશ્ચિત હોય. કોષ વિભાજન પછી કઈ ઘટના થાય, તો કે કોષ વિભેદન થાય. તો હવે આપને સમજાઈ ગયો છે, કોષ વિભેદન એટલે શું, તો કે કોષોનો સમૂહ બની ગયા પછી કોષોમાંથી પેશીઓ બને, પેશીમાંથી અંગ બને, અને અંગો ભેગા થઈને અંગતંત્ર નિર્માણ થઈને આખે આખો દેહ બની જાય. આમ બે હાથ, બે પગ, મુખ, આપણા અન્ય અંગો બધા ભેગા થઈને આખે આખું શું બની જાય, દેહ બની જાય. તો વિદ્યાર્થી મિત્રો તમે વિચાર કરો, આ આટલું બધું આપણું અંગ આખું બની ગયું, આ બધા કોષો છે એ બન્યા ક્યાં કોષોમાંથી, પ્રથમ કોષમાંથી બન્યા હતા, જેનું નામ શું હતું, યુગ્મનજ. યુગ્મનજમાં શું થયું, આટલા બધા કોષો બન્યા, અને પછી એમાંથી પેશી બની, અંગ બની, અને અંગતંત્ર બન્યું. તો વિદ્યાર્થી મિત્રો હવે તમને ખબર પડી ગઈ હશે કે જે બહુકોષીય સજીવો હોય એના જીવનની શરૂઆત ક્યાંથી થાય, યુગ્મનજથી થાય. આ પ્રથમ કોષથી થાય, પછી આટલા બધા કોષ બને. તો યુગ્મનજ એટલે શું, તો કે સજીવના જીવનનો પ્રથમ કોષ, જે માતાના ગર્ભાશયની અંદર. વિદ્યાર્થી મિત્રો તમારું જે આખું શરીર છે એની અંદર પણ 10^14 જેટલા કોષો છે. મારું શરીર છે તો મારા શરીરની અંદર પણ 10^14 જેટલા કોષ છે, પણ તમારું શરીર અને મારું શરીર બન્યું એ પહેલાં તમારા માતાની અંદર ગર્ભાશયની અંદર, અને મારી માતાના ગર્ભાશયની અંદર જે પહેલો કોષ બન્યો હતો, આ એક કોષમાંથી આપણે આખા બની ગયા છીએ. તો એક કોષમાંથી આખો સજીવ દેહ કેમ બની ગયો, તો કે આ એક કોષ હતો જેનું નામ શું હતું, યુગ્મનજ. તો તમારા જીવનની શરૂઆત એ યુગ્મનજથી થઈ, મારા જીવનની શરૂઆત પણ યુગ્મનજથી થઈ, કારણ કે આપણે બધા બહુકોષીય સજીવ છીએ. તો સજીવના જીવનની શરૂઆત યુગ્મનજથી થાય, પણ કેવા કોષમાં, કેવા સજીવમાં, બહુકોષીય સજીવમાં. તો આ રીતના તે સજીવના જીવનની શરૂઆત થાય અને તેમાં યુગ્મનજમાં કોષ વિભાજન થાય, કોષોનો જથ્થો વધે. કોષ વિભાજન એટલે એકમાંથી બે, બેમાંથી ચાર, ચારમાંથી આઠ, કોષોની સંખ્યા વધે, અને પછી કોષોમાંથી પેશી બને, અંગ બને, અને અંગતંત્ર બને. આ ઘટના છે તેને શું કહેવાય, કોષ વિભેદન, અને આખે આખો સજીવ દેહ બની જાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ તમારે સમજવું જરૂરી હતું. હજી આપણે ચેપ્ટરનો એટલો બધો અભ્યાસ નથી કર્યો ચાલુ, પણ આ તમારી ફેરબુક બનાવવાની છે. આ ફેરબુકની અંદર તમામ બોર્ડ વર્ક તમારે લખી લેવાનું છે. જ્યાં તમને એમ લાગે મારે આકૃતિની જરૂર પડશે ત્યાં તમારે આકૃતિઓ દોરવાની છે, અને આ ફેરબુક તમારે સાચવવાની છે જેથી તમને વાંચવામાં અને સમજવામાં બંનેમાં સરળતા રહે. વિદ્યાર્થી મિત્રો હજી કહું છું, આમાં કાંઈ પણ તમને હજી કાંઈ ડાઉટ લાગતો હોય તો મને પર્સનલી કોલ કરજો, અને કોલ કરીને હું તમને હજી પણ આમાં એવું તમને લાગતું હોય તો સરળતાથી સમજી શકાશે. ક્યાંય તમને ડાઉટ થતો હોય તો તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. તો આ રચના થઈ જેનો તમારે સંપૂર્ણ અભ્યાસ કરવો જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો આજના ટોપિકમાં આપણે આટલું જ રાખશું, પણ આને બરોબર સમજવાનું છે. બધા સજીવ કેના બનેલા છે, કોષોના બનેલા છે. એક કોષીય સજીવ કેને કહેવાય, બહુકોષીય સજીવ કેને કહેવાય, યુગ્મનજ એટલે શું, ફલન અને જન્યુ યુગ્મનનો મતલબ શું થાય, યુગ્મનજમાં કઈ પ્રક્રિયા થાય, પણ બહુકોષીય સજીવ હોય તો, એક કોષીય સજીવની વાત નથી કરતા, બહુકોષીય સજીવ હોય તો એના જીવનની શરૂઆત યુગ્મનજથી થાય. યુગ્મનજમાં કઈ ઘટના બને, તો કે કોષ વિભાજન. તો કોષ વિભાજનનો મતલબ શું થાય, કોષ વિભાજન પછી કઈ પ્રક્રિયા થાય, કોષ વિભેદન. તો કે કોષ વિભેદન એટલે શું, કોષોમાંથી શું બને, પેશી બને, પેશીમાંથી શું બને, અંગ બને, અને આખું અંગતંત્ર બને. તો આ ઘટનાને કોષ વિભેદન કહેવાય, અને કોષ વિભેદન દ્વારા શું થાય, સજીવ દેહનું નિર્માણ થાય છે. તો આ વિદ્યાર્થી મિત્રો તમારા બુક્સની અંદર સાચવીને રાખજો જેથી તમને ઉપયોગી બને. અને વિદ્યાર્થી મિત્રો જો આ બધા તમને વસ્તુ સમજાણી હશે તો તમને નેક્સ્ટ લેક્ચરની અંદર વધુ મજા આવશે, વધુ સમજવાનું મજા આવશે. તો કે વિદ્યાર્થી મિત્રો અહીં સુધી રાખી, થેન્ક યુ.